गुड मॉर्निंग फ्रेंड्स। तो फ्रेंड्स आज આપણે એક નવી જ રેસીપી લઈને આવ્યા છે સ્પેશિયલ બાળકો માટે। દિવાળીનું વેકેશન પૂરું થયું અને હવે વેકેશન ખુલી ગયું છે તો બાળકોને રોજે રોજ નવો નાસ્તો આપણે આપવાનો હોય છે ટિફિન બોક્સમાં। તો ઘણીવાર એવું થતું હોય છે કે એક ને એક જાતના જો નાસ્તા આવતા હોય ટિફિન બોક્સમાં તો બાળકો પણ કંટાળી જાય છે અને આપણે પણ કંટાળી જતા હોય છે અને બાળકો ઘણી વખત ટિફિન બોક્સ એમ નામ પેક પાછું લાવે છે। તો એવું ના થાય એના માટે આપણે આજે એક નવો જ નાસ્તો બનાવવાના છીએ કે બાળકોને ખાવાની મજા પણ આવશે અને હેલ્ધી પણ થશે। ઘરની વસ્તુ જે કાંઈ છે એમાંથી જ આ નાસ્તો બની જશે। આજે આપણે જે નાસ્તો બનાવવાના છે તે ઘઉંના લોટમાંથી બનાવવાનો છે એટલે હેલ્ધી પણ રહેશે અને બધી જ વસ્તુ ઘરની પણ રહેશે આમાં। तो चलो फटाफट આપણે नास्तो बनावવાની શરૂઆત કરી દઈએ। तो સૌથી પહેલા આ મેં 250 થી 300 ગ્રામ જેટલો ઘઉંનો લોટ લીધો છે। ઘઉંનો જે ઝીણો લોટ આવે રોટલી માટેનો એ લોટ છે। મોટી સાઈઝનો બાઉલ લીધું છે એમાં લોટ લઈ લઈશું। આ લોટ મેં ચાળેલો જ છે, લોટ તો ચાળીને જ લેવાનો। હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું અને આને મિક્સ કરી લઈશું। આ નાસ્તો ખૂબ જ ઝડપથી બની જાય છે અને જો તમે થોડી ઘણી તૈયારી અગાઉથી કરેલી હોય તો બિલકુલ વાર નહીં લાગે, એકદમ ઝડપથી નાસ્તો બની જશે। જો નાસ્તો તમારે સવારમાં ટિફિન બોક્સમાં દેવાનો હોય તો રાત્રે તમે થોડી ઘણી તૈયારી કરી લો એટલે સવારમાં બસ 5 થી 10 જ મિનિટમાં નાસ્તો તૈયાર થઈ જશે। આ મેં અડધી વાટકી જેટલું ખાટું દહીં લીધું છે। થોડું ખાટું દહીં હોય ને એ દહીંનો ઉપયોગ કરવાનો। આ ઘરે બનાવેલું જ દહીં છે। तो आ दही આપણે મિક્સ કરશું અને પછી આપણે પાણી મિક્સ કરશું આમાં। આ દહીં મિક્સ થઈ ગયું છે। હવે આપણે આમાં થોડું પાણી એડ કરતા જઈશું અને આને મિક્સ કરતું જવાનું છે। ઢોસાનું બેટર હોય એ ટાઈપનું આપણે આ બેટર બનાવવાનું છે અને બિલકુલ ગઠ્ઠા ના પડે, લમ્સ ના રહે એ રીતનું આપણે બેટર બનાવીશું। જેમ જેમ પાણી જરૂર પડશે એમ થોડું આપણે એડ કરતા જઈશું, એક સાથે નહીં નાખીએ। તો આ બેટર આપણું તૈયાર થઈ ગયું છે। આ રીતનું બેટર બનાવવાનું છે। આપણે ઇડલી ઢોસાનું ખીરું કઈ રીતનું હોય છે અથવા તો પુડલા બનાવીએ એ રીતનું ખીરું થવું જોઈએ। હવે આને આપણે ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું અને ત્યાં સુધીમાં આની અંદર જે બીજું કંઈ એડ કરવાનું છે એની તૈયારી કરી લઈએ। એક પેન મેં ગેસ ઉપર રાખી દીધું છે, એમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે। જો તમારે તેલની જગ્યાએ ઘીનો ઉપયોગ કરવો હોય તો ઘીનો ઉપયોગ પણ કરી શકાય અથવા તો બટર, જે કાંઈ તમારે ઉપયોગ કરવો એ કરી શકાય। હું અત્યારે તેલનો ઉપયોગ કરું છું। તો તેલને થોડું ગરમ થવા દેવાનું છે। તેલ ગરમ થઈ ગયું છે। હવે અડધી ચમચી જેટલું જીરું નાખશું વઘાર માટે। 1 ચપટી જેટલી હિંગ નાખીશું કારણ કે આપણે બાળકો માટે નાસ્તો બનાવીએ છીએ। 3 થી 4 લસણની કળીને મેં આ રીતે ટુકડા કરી લીધા છે એ નાખશું। હવે આપણે આમાં 1 વાટકા જેટલી કોબી એડ કરીશું ઝીણી સમારેલી અને આની અંદર તમારે જો ગાજર, કેપ્સિકમ, બીટ કે કોઈ પણ બીજી સબ્જી જે તમને ભાવતી હોય એ તમે એડ કરી શકો છો અને આ બધું જ આપણે હેલ્ધી જ રહેશે। અને હવે આપણે આમાં એડ કરીશું 1 લીલું મરચું સમારેલું, જે મોળા મરચાં આવે છે। અને જો તમારા બાળકોને મરચાં ના ફાવતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, એમનામ પણ સારું જ લાગશે આ। હવે 5 ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું એટલે નાસ્તો એકદમ સરસ કલરફુલ બને। નાસ્તો જો કલરફુલ હશે તો બાળકોને જોઈને જ ખાવાનું મન થશે। સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું। આપણે બેટરમાં પણ મીઠું નાખેલું છે એટલે જોઈને નાખવું કે વધારે મીઠું ના નખાઈ જાય એ ખાસ ધ્યાન રાખવું। હવે થોડા ચીલી ફ્લેક્સ નાખીશું, જો બાળકોને ના ફાવતા હોય તો સ્કીપ પણ કરી શકાય। હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું અને 1 થી 2 મિનિટ સુધી જ આને આપણે પાકવા દઈશું। આ કોબીને આપણે એકદમ સોફ્ટ નથી થવા દેવાની, થોડી કાચી પાકી રહે એ રીતની જ આપણે પાકવા દેવાની છે। હવે આપણે આમાં 1 ટામેટું સમારેલું નાખશું અને ટામેટું આપણે છેલ્લે જ નાખવાનું છે એટલે થોડુંક કડક રહે, આપણે એને સોફ્ટ નથી થવા દેવાનું। માત્ર થોડી સેકન્ડ માટે જ આને પકવવાનું છે અને બીજા વેજીટેબલ્સ પણ આપણે એડ કરવા હોય તો અત્યારે આ સમયે એડ કરી દેવાના।
તો બસ હવે આ તૈયાર થઈ ગયું છે અને ગેસ ઓફ કરી દઈશું. ટામેટાં તો બિલકુલ સોફ્ટ ના થવા જોઈએ, એકદમ થોડા કાચા પાકા રહે એ રીતના જ રહેવા દેવાના છે. તો આ તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર જ થોડું ઠંડુ થવા દેવાનું છે, પછી આનો ઉપયોગ કરીએ. હવે આ કોબી ઠંડી થઈ ગઈ છે, એકદમ સરસ રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગઈ છે અને 10 મિનિટ થઈ ગઈ છે. તો આ બેટર પણ આપણું સરસ સેટ થઈ ગયું છે. હવે આપણે આ જે કોબીનો વઘાર કરેલું છે એ આપણે આ બેટરમાં એડ કરી દેવાનું છે. બધું જ એડ કરી દઈશું. કોબીની જગ્યાએ જો તમારે ખાલી ડુંગળી, ટમેટાં અને કેપ્સિકમનો ઉપયોગ કરવો હોય, ગાજર ને એવું બધું, તો એ પણ તમારે કરી શકાય, એ પણ સરસ લાગે, પણ કોબીનું વધારે સરસ લાગશે. તો આપણે બધું જ એડ કરી દીધું છે. આને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. આપણે કોબીમાં હળદર નાખી હતી એટલે બેટરમાં પણ કલર આવી જ જશે. એકદમ સરસ કલરફુલ નાસ્તો થશે અને બાળકોને જોઈને જ ખાવાનું મન થઈ જાય અને સ્વાદમાં પણ એકદમ બેસ્ટ અને હેલ્ધી તો ખરું જ. હવે આપણે આમાં થોડી કોથમીર એડ કરીશું. કોથમીરથી ટેસ્ટ પણ આવશે અને દેખાવમાં પણ સરસ લાગશે. તમારે કોથમીરની જગ્યાએ મેથી અથવા તો પાલક ઉમેરવી હોય તો એ પણ એડ કરી શકાય. આને પણ મિક્સ કરી લેવાનું છે. આ મેં ઈનો લીધો છે, જે નોર્મલ આવે છે ઈનો રેગ્યુલર, એ ઈનો છે. એ આપણે અડધી ચમચી જેટલો એડ કરીશું, બસ અડધી ચમચી જેટલો. અને એક્ટિવ કરવા માટે આપણે 1 ચમચી જેટલું પાણી એડ કરીશું અને તરત જ આને આપણે મિક્સ કરી લેવાનું છે. અને આ જે આપણે પ્રોસેસ કરી ઈનો નાખવાની, એટલી વારમાં મેં તવો ગરમ મૂકી દીધો છે. ઈનો નાખવો એટલે આપણે તરત તવો ગરમ મૂકી જ દેવાનો. ઈનો પણ સરસ મિક્સ થઈ ગયો છે. તવો ગરમ મૂકી દીધો છે. આપણે થોડું અડધી ચમચી જેટલું તેલ એડ કરશું. તેલની જગ્યાએ જો તમારે બટરનો અથવા તો ઘીનો ઉપયોગ કરવો હોય તો કરી શકાય. હવે આપણે આમાં 1 ચમચા જેટલું બેટર એડ કરશું. અને આને બહુ આપણે પતલું નહીં કરીએ, થોડું થોડું ફેલાવી દઈશું અને ગેસનો તાપ આપણે ધીમો રાખીશું એટલે એકદમ સરસ રીતે શેકાઈ જાય. ધીમા તાપે આપણે પાકવા દેવાનું છે અને તેલ આ રીતે થોડું થોડું બધી સાઈડથી આવે એ રીતે ફેરવી લઈશું. ઉપરથી કલર ચેન્જ થઈ જાય અને નીચેથી પણ થોડું ગોલ્ડન કલર આવી જાય પછી જ આને આપણે ફેરવીશું. હવે આનો થોડો કલર ચેન્જ થઈ ગયો છે, પણ ઉપરથી હજી થોડો કલર ચેન્જ થઈ જાય ને અહીંયાથી પછી આને ફેરવીશું. નીચેથી સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આને આપણે ફેરવી લેવાનું છે. આ રીતનો ગોલ્ડન કલર આવી જાય એટલે ફેરવી લેવાનું અને બંને સાઈડથી ગોલ્ડન કલર થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું છે. આ નાસ્તામાં બાળકોને ઘઉંનો લોટ, બધા જ વેજીટેબલ્સ અને ટેસ્ટમાં તો બહુ મજા આવશે. એટલે હેલ્ધી અને ટેસ્ટી અને ઝડપથી બની જાય એવો નાસ્તો છે આ. જો આ રીતનું આ બેટર આપણે બનાવ્યું, બેટર તમે જો રાત્રે બનાવીને મૂકી દો અને સવારમાં બાળકોને સીધા આ રીતના પુડલા બનાવી દો અને લંચ બોક્સમાં આપો તો બાળકો એકદમ આરામથી અને મનથી ખાશે, એને મજા આવશે અને એને બધું જ આમાંથી વિટામિન્સ ને પ્રોટીન્સ ને બધું જ મળી જશે. અને આમાં તમારે ઘણી બધી પ્રોટીનવાળી વસ્તુ એડ કરવી હોય તો કરી શકાય. મેં અત્યારે ઘઉંનો લોટ ખાલી લીધો છે, પણ તમે જે બધા મિક્સ લોટ આવે છે એ મિક્સ લોટ પણ લઈ શકો. તો બધી જ જાતના એને લોટનો પણ એમાંથી પોષણ મળી રહેશે. તો હવે બંને સાઈડથી સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. હવે આને આપણે પ્લેટમાં લઈ લઈશું. પુડલો તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે બધા જ પુડલા તૈયાર કરી લઈએ. આ પુડલા તમે લંચ બોક્સમાં સોસ, દહીં અથવા તો ચટણી સાથે આપી શકો છો અને એમનામ આપશો તો પણ બાળકો એકદમ ખુશ થતા ખાશે. એટલા ટેસ્ટી આ પુડલા બને છે.
તો આપણે આ બાળકો માટેનો એકદમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો તૈયાર થઈ ગયો છે, અને એ પણ ઘરમાં પડેલી વસ્તુમાંથી. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, અને બાજુમાં આપેલ બેલ આઇકોન પર જરૂર દબાવજો, જેથી કરીને મારી કોઈ પણ નવી રેસીપી હશે તો તમારા સુધી સૌથી પહેલાં પહોંચશે. અને આની પહેલાં પણ આપણે ઘણી બધી રેસીપી જે હેલ્ધી અને બાળકોને આપી શકાય એવી હોય છે, એવી વિડીયો આપણે મૂકેલા છે, તે પણ જોજો. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય.